રાજ કી પરશુરામ બાપાની વધારેલા હરે ગુરુ સંતની હર નિરોતન ગાર વાગ્યો ચકમે 14 લોક સંત કવિ જન જાગ્યા ऐसा बिरला को निर्मल निरोतना देश में खेलવું ખોડાની થા મગન કહે કર જોડ કે ખુલ્યો ગુરુગમ ભંડાર કેણી નાવે કોઈ કામ में રેણી મોછ રામ મગન બોલેલું પાળવું हरिया प्रति ठाम संत प्रगट से परमात्मा ते पर नहीं कोई देव मगन कह कर जोड़ के तेनी करिए से सदगुरु महाराजनी परशुराम बापानी आज આપણે જે માટા ગામમાં જે કરશનરામ મહારાજે એમના ગુરુ મહારાજ પરશુરામ બાપાને આમંત્રણ આલી પધાર્યા તે બદલ ધન્ય કહેવાય અને આવા જે સંતો મહાપુરુષોને ઓગણે બોલાવી આવું જે ભજન સત્સંગ રાખ્યું તે બદલ ધન્ય કહેવાય જે ઘેર વધારે સંત જે ઘેર હોય નિરોધ સંત વધારે ઘેર જે ઘેર હોય નિરોધ થાય લીલા લહેર જે ઘેર હોય નિરોધ નહીં ઝેર કે વેર જે ઘેર હોય નિરોધ તે ઘેર મટે અંધેર નિર્મળ નામ નિરોધનો અર્થ શાંતિ જે સિંગદાસ શાંતિ સેવે તો ભાગે મનની ભ્રાંતિ એવો નિર્મળ નિરોધનો દેશ છે અને કહેવાતો તો નિરોધ પણ મોય ઉપાધિ આવવી જુએ ને નિરોધ એટલે નિરોધ એમાં વ્યસન કે ફેશનમાં ફસાવા જેવું નથી નિરોધમાં કોઈ પણ આવતું નથી આ લુગડી જેમ ના કીધું કે જેનું નિર્મળ ચિંત નિર્મળ હદ નિર્મળ છે વ્યવહાર નૈણ વેણ છે નિર્મળ વિકાર નહીં લગાર હોય વસ્તી કે વનમાં નીતિ પ્રીતિ ન્યાય ક્ષમા વળી હોય વચનમાં અરજી જાણો ગુરુ મળ્યાની નિશાની વિકાર વનો વ્યવહાર અંધાણી થીલો માની એવું પરશુરામ બાપાનું આચરણ તમે જુઓ એમના જે વાણી દ્વારા જે સત્સંગમાં એક મળ જેવો પણ શબ્દ આવતો નથી એટલે એમની જય બોલાઈ ગઈ છે એટલા માટે નિરોધ એટલે નિરોધ એ નિરોધ કહેવાય આપણે તો મોય ઉપાધિ આવી જો નિરોધમાં વ્યસન કે ફેશન કે કોઈ આવતું નથી નાર્યા લુગડી ભજન થઈ શકે એમ છે કોઈ પીળો કે પીતંબર કે ફેટા કે બીજું કે ત્રીજું કે ઓમાં કોઈ આવતું નથી એવો નિર્મળ નિરોધનો દેશ છે આવા આપણા નિરોધમાં આવું ભજન કરવા જેવું છે ભજનમાં કોઈ બીજું આવતું નથી ભજન એટલે ભજન જો એ બાપાએ ભજન કર્યું છે જે આપણે આખા બધા એમની જય બોલાઈ જાય જ્યાં જ્યાં જોવા ત્યાં બાપાનો જય જય હોય છે આવું ભજન કરશો તો આનંદ આવશે તો મોજ આવશે ગગા તું નિજ ઘરમાં છે કોને શોધે તે તું કહે જે વસ્તુને ખોળે તું તે તો પોતે તું તું વિના બીજો નહીં કોઈ વિવેકથી વિચારી જો તું જાણે મુજ પર માલિક છે એમ ધોખામાં જલમારો જાતો રહેશે એટલે ઈશ્વર પરમાત્મા આપણને ગુરુ મહારાજે નક્કી કરાયા હો તો એ નક્કી છે એમાં બીજો કોઈ આવે ને બોલે સદગુરુ મહારાજની આટલું કહી મારી વાણીને વિરામ આપું છું બોલો સદગુરુ મહારાજની